नमस्कार सिद्धू अने सटमा हूँ किशन काटेले आपनु स्वागत करू छू। आज बात करवी छे नवनिर्मित संसद भवन। संसद भवन उद्घाटन ए वडाप्रधान नरेंद्र मोदी ए करवाना छे। त्यारे संसद भवन नु निर्माण थई गयु छे ने उद्घाटन थवा पहला आखो राजकीय विवाद छंछेड़ायो छे। विपक्ष नु कहेवु छे के जे संसद भवन निर्माण पाम्यु छे तेनु उद्घाटन ए राष्ट्रपति ना हस्ते केम नहीं, अने तेने लईने आखो विवाद चाली रह्यो छे। वारंवार विपक्ष ए अनेक सवालो ए सत्ता पक्ष पर करी रह्यो छे। विपक्षनी 19 पार्टीओ के जेमने कह्युं छे के अमे संसद भवन नु जे उद्घाटन छे तेनो विरोध करीए छीए अने तेमां उपस्थित नहीं रही। जो आपणे राजकारणने एक बाजु मूकीए तो सारी बाबत छे के नवुं संसद भवन निर्माण पाम्युं छे। संसद भवन भारत देशनुं संसद भवन निर्माण पाम्युं छे। एक एवुं संसद भवन निर्माण पाम्युं छे के जे अंग्रेजो समयथी बनेलुं संसद के जेनी अंदर घणी तकलीफो हती, थोड़ुं जूनुं पण थई गयुं हतुं, अने हवे देशने एक नवा संसद भवननी जरूर हती के जे संसद भवन ए आजाद भारतनी अंदर बनेलुं होय, आजाद भारतना सवर्ण इतिहास साथे बनेलू होय, अने एम कही शकाय के आ संसद भवन ए भारतीय बनावेलू, आजाद भारते बनावेलू, अने तेनो गौरव लेवो जोईए। परंतु एनी बदले विपक्ष तेनो विरोध करी रह्यो छे। सिद्धू अने सटमा आजे वात करीशुं के संसद भवन पर राजनीति केम। जे रीते संसद भवननी उद्घाटननो जे तारीख छे 28 तारीखे नजीक आवी, तेम एक एक विपक्ष ए संसद भवनना उद्घाटनने लईने सवालो उभा करी रह्यो छे के ज्यारे शिलान्यास थयो त्यारे पण राष्ट्रपतिने आमंत्रण આપવામાં ન આવ્યું, હવે ઉદ્ઘાટન થવાનું છે તો એ ઉદ્ઘાટન એ મહામહિમ રાષ્ટ્રપતિના હાથે કેમ। લોકતંત્રના મંદિર પર વિપક્ષનું મહાભારત સામે આવ્યું છે અને લોકતંત્રના સૌથી પવિત્ર પ્રતીક પર રાજનીતિ થઈ રહી છે। જે સંસદ ભવન પર આખો દેશ વિશ્વાસ રાખે છે, જ્યાંથી આખા દેશનું સારા નિયમો, દેશના સારા મજબૂત કાયદાઓ, એક બુલંદ ભારત, મજબૂત ભારત પર જેની આપણે વાત કરીએ છીએ ને એ આપણા લોકતંત્ર પર કરીએ છીએ, અને લોકતંત્રનું મંદિર એ આપણું સંસદ ભવન છે। ત્યારે લોકતંત્રના મંદિર પર હવે વિપક્ષે મહાભારત શરૂ કર્યું છે। લોકતંત્રના સૌથી પ્રતિક પર જ રાજનીતિ શરૂ થઈ ગઈ છે, સંસદ ભવન પર રાજનીતિ શરૂ થઈ ગઈ છે। 19 થી પણ વધારે જે વિપક્ષ છે એક સાથે આવી ગયા છે અને નવા સંસદ ભવનના ઉદ્ઘાટન પર તમામ વિપક્ષનો વિરોધ કરી રહ્યા છે, અને તેમનું કહેવું છે કે જ્યારે સંસદ ભવનનું ઉદ્ઘાટન થવાનું છે ત્યારે આ ઉદ્ઘાટનની અંદર અમે ઉપસ્થિત નહીં રહીએ, અમારો વિરોધ છે। નવા સંસદ ભવનના ઉદ્ઘાટન સમારોહનો જે બહિષ્કાર છે એ વિપક્ષ દ્વારા કરવામાં આવ્યો છે, તે બહિષ્કાર કરી રહ્યા છે। લોકતંત્રના સૌથી પવિત્ર પ્રતીક પર રાજનીતિ શરૂ થઈ ગઈ છે, અને 19 વિરોધ જે પક્ષ છે તેને સમારોહના બહિષ્કારનું એલાન કર્યું છે। કોંગ્રેસ, ટીએમસી, જેડીયુ અને એનસીપીએ બહિષ્કારનું એલાન કર્યું છે, તેમણે આ ઉદ્ઘાટન સમારોહ સામે બહિષ્કાર કર્યો છે। 28 મે નવા સંસદ ભવનનું જે ઉદ્ઘાટન છે એ દિલ્હીની અંદર થવાનું છે। વડાપ્રધાનના હસ્તે આ જે સંસદ ભવન છે તેને ખુલ્લું મૂકવામાં આવશે, તેનું ઉદ્ઘાટન થવાનું છે। ત્યારે વિપક્ષ એ આ ભવનનો વિરોધ કરી રહી છે, અને એને તેમના વિરોધનું કહેવું છે કે ભવનનું ઉદ્ઘાટન એ રાષ્ટ્રપતિના હસ્તે થવું જોઈએ। જે નેતાઓ છે, જે આગેવાનો છે, ખાસ કરીને જે વિપક્ષમાં રાહુલ ગાંધી હોય કે અલગ અલગ જે વિપક્ષી નેતાઓ છે, તે સતત નવા સંસદ ભવનને લઈને પોતાનો વિરોધ કરી રહ્યા છે, સતત સવાલો ઊભા કરી રહ્યા છે। ખરા અર્થમાં આ સંસદ એ ભારત દેશનું બન્યું છે, લોકશાહીના મંદિરનું નવું નિર્માણ થયું છે। ખૂબ લાંબા સમયથી નવા સંસદની એક જરૂરિયાત એ દિલ્હીની અંદર હતી, કારણ કે વધતી સંસદ સભ્યોની સંખ્યા, વધતો જે દિવસે જે કાર્યભાર, તેને લઈ અને જે જરૂરિયાતો હતી અને તેની સામે વિપક્ષ એ પોતાનો વિરોધ કરી રહ્યું છે।
हमने तो भारत सरकार ने सबको विनंती किया है कि आप उपस्थित रहिए, सब अपनी अपनी भावना के अनुसार करेंगे। वो कह रहे हैं कि हमें नई पार्लियामेंट चाहिए, नई पार्लियामेंट। तो माननीय प्रधानमंत्री जी ने दायित्व संभालने के बाद सिर्फ पार्लियामेंट का डिजाइन नहीं, आपको 2022 दिसंबर में नहीं 2020 दिसंबर में इसका शिलान्यास हुआ। उसके बीच में कोविड की रिस्ट्रिक्शंस रही कंस्ट्रक्शन पे, और अगले कुछ ही दिनों में जैसे आप सबको जानकारी है नई पार्लियामेंट की इनॉग्रेशन होगी। अच्छा, आप लोग कह रहे हैं इसको नहीं करना चाहिए, उनको करना चाहिए। भाई साहब, दो डेट्स मैं आपको बताता हूं। एक डेट है शायद अगस्त 1975, जब इंदिरा जी प्रधानमंत्री थी, उन्होंने पार्लियामेंट एनेक्स की इनॉग्रेशन की थी। आपको अगर संविधान के कॉन्स्टिट्यूशन के आर्टिकल पढ़ने आते भी नहीं, इन्होंने दो तीन आर्टिकल गलत कोट किए हैं। जब मैंने उनको बोला, मैंने कहा एक वन आर्टिकल डील्स विद यू नो सब्जेक्ट ऑफ गिविंग एन असेंट टू अ बिल, द अदर आर्टिकल डील्स विद समथिंग एल्स, तो उनको चुबा। उन्होंने कहा नहीं नहीं ये नहीं वो नहीं। ये होमवर्क करते नहीं अपना। अपने समय में जो देखिए हेड ऑफ स्टेट और हेड ऑफ गवर्नमेंट में देयर इज अ डिफरेंस। अगर आपके हेड ऑफ गवर्नमेंट इनॉग्रेट कर सकते हैं पार्लियामेंट की एनेक्सी को और लाइब्रेरी को, तो हम इस समय के हेड ऑफ गवर्नमेंट कर सकते हैं। सिंपल इज दैट। तो नवा संसद भवन ने लई अने सतत राजकारण गरमाई रहू छे। सत्ता पक्ष अने विपक्ष बन्ने आमने सामने छे। विपक्ष नु कहेवू छे के राष्ट्रपति ना हस्ते उद्घाटन थवू जोईए, तो सत्ता पक्ष नु कहेवू छे के भूतकाळ मां ज्यारे पण संसद भवन मां कोई पण वस्तुना उद्घाटन थया होय, लाइब्रेरी होय, त्यारे केम तमे राष्ट्रपति ने नथी बोलाववामां आव्या, अने आखो मामलो ए क्यांक हवे राजकीय रीते आगळ जतो होय तेवू लागी रह्यु छे। 10 થી પણ વધારે જે વિપક્ષના નેતાઓ છે એ સંસદ ભવનના ઉદ્ઘાટનને લઈને વિરોધ દર્શાવી ચૂક્યા છે। વિપક્ષ દ્વારા બહિષ્કાર કરી દેવામાં આવ્યો છે કે જે સંસદ ભવનનો જે ઉદ્ઘાટનનો કાર્યક્રમ છે તેમાં હાજર નહીં રહે। સંસદ બનવું છે પરંતુ સંસદ ભવન નેવું બન્યું છે તેની સામે વિરોધ છે। એટલે સવાલો તો પૂછાશે જ કે લોકશાહીના મંદિર પ્રત્યે વિપક્ષને કેમ તકલીફ? આ કોઈ રાજકીય કાર્યાલય નથી પરંતુ લોકશાહીનું મંદિર છે, અને જ્યાંથી ભારત દેશની વાત કરવાની છે તો તેની સામે વિપક્ષને કેમ તકલીફ, તેને લઈને પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે। બીજી જો વાત કરવામાં આવે તો જ્યારે આ સંસદ ભવન એ નિર્માણ પામવાનું છે ત્યારે તેનો બહિષ્કાર શા માટે? લોકશાહીના મંદિર છે અને મંદિર સામે કોઈની તકલીફ ના હોવી જોઈએ। મંદિર એ લોકશાહીનું છે, ભારત દેશનું છે, અને તેની સામે જો તકલીફ વિપક્ષને હોય, નવા સંસદ ભવનનો બહિષ્કાર કરી લોકતંત્રનું અપમાન શા માટે? જો તમને તકલીફ હોય તો તમે તમારી વાત એ લોકશાહીમાં રજૂ કરી શકો છો, પરંતુ બહિષ્કાર કરવો સંસદ ભવનનો એ શા માટે? શું રાષ્ટ્રપતિ પાસે ઉદ્ઘાટનની માંગના નામે વિપક્ષની આ રાજનીતિ છે? એ પણ એક સવાલ છે કે રાષ્ટ્રપતિનું નામ આગળ કરી અને વિપક્ષ એ રાજનીતિ કરી રહ્યું છે, એવો પણ એક સવાલ છે। કારણ કે જો નવા સંસદ ભવનનો વિપક્ષ ભાજપનું સુકામ ગણાવે છે, નવું સંસદ એ કોઈ પક્ષનું નથી, નવું સંસદ એ આપણા દેશનું છે, આપણા દેશની જે કાર્યશૈલી છે, લોક પ્રણાલી છે, તેના માટે બનેલું છે, તો લોકતંત્રના મંદિરના ઉદ્ઘાટન પર રાજનીતિ કેટલી યોગ્ય? તેના પર રાજનીતિ ના થવી જોઈએ। લોકશાહીના મંદિરની વાત છે, સંસદની વાત છે, તો તેના પર લોકશાહીના આ મંદિર પર રાજનીતિ કેટલી યોગ્ય? શું પીએમ મોદીના વિરોધમાં ભાન ભૂલી ગયા છે વિરોધ પક્ષો? આ પણ એક સૌથી મોટો સવાલ છે કે વડાપ્રધાન મોદીના વિરોધ માટે કોઈ પણ વસ્તુનો વિરોધ કરવો એ કેટલો યોગ્ય છે? સંસદ ભવનનું નિર્માણ થયું છે, સંસદ ભવન એ હવે ખુલ્લું મૂકવાનું છે, ખુલ્લું થવાનું છે, અને ત્યારે તેનો જે વિરોધ છે એ વિરોધ શા માટે? સત્તા પક્ષ વિપક્ષ એ પોતપોતાની વાત એ મૂકી રહ્યા છે, બંને પક્ષ એ આમને સામને છે। ત્યારે આપણી સાથે આ જ મુદ્દે આજે વાત કરવા ડોક્ટર કમલેશ રાજગોર જોડાયા છે, ભારતીય જનતા પાર્ટીમાંથી। કમલેશભાઈ, સ્વાગત છે આપનું। બીજી તરફ વિપક્ષ એટલે કે કોંગ્રેસમાંથી પાર્થિવરાજ કઠવાડિયા જોડાયા છે, નેતા કોંગ્રેસ છે। પાર્થિવરાજભાઈ, આપનું પણ સ્વાગત છે। સૌથી પહેલા પાર્થિવરાજભાઈ, તમને પૂછવા માંગીશ કે સંસદ ભવન એ કોઈ રાજકીય પક્ષનું નથી, સંસદ એ આપણા દેશનું છે, આઝાદ ભારતમાં બનેલું સંસદ છે, અને એનો વિરોધ શા માટે? કેમ કોંગ્રેસ અને અન્ય વિપક્ષ એનો વિરોધ કરી રહ્યા છે?
किशन भाई भारत ना लोकतंत्र नु मंदिर गणी शकाय एवं आपणुं पोतानुं संसद मान्य मुख्य मान्य प्रधानमंत्री पोताना गृह प्रवेश नथी करी रह्या। हेलो, हाँ हाँ सांभळुं छुं पार्थिवराज भाई बोलो। गृह प्रवेश नथी करी रह्या, वॉरंट ऑफ प्रेसिडेंस होय छे देशमां संघ अनुच्छेद 79 प्रमाणे આપણું જે સદન છે, જે આપણું પાર્લામેન્ટ છે, એ એક રાષ્ટ્રપતિ અને બે સદનોથી નિર્માણ થાય છે, એનું એક વોરન્ટ ઓફ પ્રિસિડન્સ હોય છે। પહેલા નંબર ઉપર રાષ્ટ્રપતિ આવે, બીજા નંબર ઉપર ઉપરાષ્ટ્રપતિ આવે અને પછી પ્રધાનમંત્રી આવે। બીજી વાત કરીએ કે જે લોકતંત્રનું મંદિર જે બનવા જઈ રહ્યું છે એ કોઈ અહંકારની ઈંટોથી ન બની શકે, એ સંવિધાનિક મૂલ્યોથી એના પિલર્સ તૈયાર થાય છે। આપણે નક્કી કરવું પડશે, આ જ રાષ્ટ્રપતિના નામે સમગ્ર દેશમાં પહેલા મહિલા આદિવાસી, મહિલા અને આદિવાસી રાષ્ટ્રપતિ અમે બનાવ્યા એની રાજનીતિ કરનારા લોકો આજે લોકતંત્રની જગ્યાએ એક તંત્રમાં માનવા માંડ્યા છે, એ સ્પષ્ટપણે દેખાય છે। તકલીફ કોનાથી છે તમને? નવું સંસદ ભવન બન્યું એનાથી ગૌરવ નથી થતો? કિશનભાઈ સ્પષ્ટપણે મેં જેમ કીધું એમ કે આપણો સંવિધાન નું આપણા સંવિધાનનું અને કોરોનાના સમયમાં લોકો પીડાતા હતા ત્યારે 962 કરોડમાં ખર્ચે આપણે આ લોકતંત્રનું મંદિર બનાવ્યું, ત્યારે ભારતના સંવિધાનના આધારે મંદિર બનાવ્યું ને। આ જે પાર્લામેન્ટ છે ચાલશે તો લોકતંત્રના આધારે ચાલશે, અને ભારતના સંવિધાનનું અનુચ્છેદ 79 કહે છે કે સંઘ કે લીએ એક સંસદ હોગી જિસમેં રાષ્ટ્રપતિ ઓર દો સદન હોંગે। આ આપણું આપણું પોતાનું સંવિધાન કે છે, સંવિધાનથી પ્રધાનમંત્રી તો ઉપર નથી, સંવિધાનથી આપણે સૌ તો ઉપર નથી। સરકારે ચાલવું હશે તો સંવિધાન ઉપર ચાલવું પડશે, અને સંવિધાનને બાજુમાં રાખી, માત્ર લોકતંત્રને બાજુમાં રાખી અને એક તંત્રની વાત કરનારા પ્રધાનમંત્રી, મારું નામ જપો, સ્ટેડિયમ બનાવવાનું હોય તો આ વાત યોગ્ય નથી, આ વાત યોગ્ય નથી, આ સંસદ ભવનની વાત છે, તમારો વિરોધ એ ક્લિયર નથી। કમલેશભાઈ, કયા પ્રકારનો વિરોધ? કોઈ પણ વસ્તુ એ સીધી વડાપ્રધાન પર લઈ જવી, નવા સંસદ પાર્થિવભાઈ તમને સાંભળ્યા, ફરી તમારી પાસે આવી, તમે અત્યારે તમે મારી વાત સાંભળો, આપણે કમલેશભાઈની પ્રતિક્રિયા લઈએ છે કે જે ઇન્વિટેશન કાર્ડ, જે ઇન્વિટેશન, કમલેશભાઈ ચોક્કસ આ નયા ભારત એટલે કે આઝાદ ભારત બન્યા પછીનું નવું ભારત અને એને આ નવું સંસદ, આપણે જ્યારે 28 તારીખે ઉદઘાટન થઈ રહ્યું છે ત્યારે ચોક્કસ આપણને એમ થાય કે ભાઈ અંગ્રેજો ગયા તો એમ સાપ ગયા, એના લીસોટા રહી ગયા હતા, એમ અંગ્રેજો ગયા પણ એનું પ્રતીક ન રહી જાય। આ પ્રતીકાત્મક જે આપણું મંદિર બની રહ્યું છે નવું, એને આપણે ચોક્કસ સ્વાગત કરીએ। પરંતુ વિરોધ છે તો તમે ક્યાંક લખો છો કે વિરોધ, કે આંધ્રો વિરોધ, આંધ્રો નથી વિરોધ, આ દાજેલાઓનો વિરોધ છે, દાજે છે, દાજે છે કયા બાબત ઉપર? એ બાબત ઉપર દાજે છે કે આ આદરણીય નરેન્દ્રભાઈ મોદીનું સ્વપ્ન જે સિદ્ધ થઈ રહ્યું છે, એટલું જ નહીં એનાથી પણ વધારે આ લોકો એ વાતથી દાજે છે કે આદરણીય નરેન્દ્રભાઈની વિચારધારા જે હતી કે આ દેશના રાષ્ટ્રપતિ કોઈ દલિત બને અને આ રાષ્ટ્ર દેશ, આ રાષ્ટ્રના રાષ્ટ્રપતિ કોઈ મહિલા અને એ પણ આદિવાસી મહિલા બને। હવે આદિવાસી મહિલા બનાવ્યા કોણે? બનાવ્યા આપ સૌ જાણો છો, ત્યારે પણ જો સૌથી વધારે વિરોધ કર્યો હોય, અપશબ્દો કર્યા હોય તો આ જ લોકોએ એમના અપમાન કર્યું હતું। હવે એ અપમાન કરનારા લોકો આજે એમ કહી રહ્યા છે કે ભાઈ આ આ આ સંસદ ભવન, ચોક્કસ હું એવું માનું છું કે સંસદ ભવન એ રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, લોકસભા અને રાજ્યસભાનો એક અવિભાજ્ય, ચાર લોકોનું એક અવિભાજ્ય અંગ છે, પરંતુ એનું ઉદઘાટન કરવાનો અધિકાર હોય તો એક અને માત્ર એક માત્ર જો હક હોય, આ ચોક્કસ
ક્યાંક ને ક્યાંક વિવાદ હોઈ શકે, પરંતુ એ આદરણીય નરેન્દ્રભાઈ મોદીનું સ્વપ્ન છે, એ સિદ્ધ થઈ રહ્યું છે. અને આ લોકો એટલા માટે દાઝેલા છે, માત્ર સંસદ તો એક પ્રતીક છે, પરંતુ દેશમાં નહીં આ દુનિયાના બીજા દેશોની અંદર પણ આદરણીય નરેન્દ્રભાઈ મોદીનું જે માન અને સન્માન વધી રહ્યું છે. લોકો આપણી ભારતીય સંસ્કૃતિ પ્રમાણે એમનું સન્માન કરી રહ્યા છે વિદેશના લોકો. અરે એટલી હદ સુધી કે પગે લાગીને એમનું સન્માન વધી રહ્યા છે દેશનું. આ એમનાથી જોયું જતું નથી અને જોયું જતું નથી એટલે એ લોકો આ સંસદનું બહાનું આગળ કર્યું છે. ભાઈ સંસદમાં જો તમને સંસદ ભવનના ઉદઘાટનનો વિરોધ હોય તો સંસદ સભ્ય બનવું તો તમને ગમે છે. સંસદ સભ્ય બનીને જે પ્રજાના વોટોથી તમે જીત્યા છો એના રજૂઆત કરવા માટે, એના પ્રશ્નો રજૂઆત કરવા માટે, એમનું કામ કરવા માટે જ્યારે સંસદ ચાલતું હોય છે ત્યારે પણ તમે બહિષ્કાર કરો છો, સંસદમાં આગળ આવતા નથી. સંસદ સભ્ય બનવું છે, ભથ્થા લેવા છે, માન અને સન્માન વધારવું છે, પરંતુ પ્રજાના કામ નથી કરવા. આવા લોકો જ્યારે આગળ આવે છે ત્યારે ચોક્કસ એ લોકો દાઝેલા લોકો છે. ચોક્કસ ક્યાંક ને ક્યાંક હજુ પણ એમને સદબુદ્ધિ આપે ભગવાન કે આ માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીનું કે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સંસદ ભવન નથી, આ નવા ભારતનું, નવી સંસ્કૃતિનું. અને એમાં તો અત્યારે જે આપણે જેમ હસ્તાક્ષર કરીએ છીએ એ માત્ર હસ્તાક્ષર નથી, એક જે તમિલનાડુના જે વિદ્વાનો છે એ વિદ્વાનો પણ એક આખું શંખનું જે આપણે જે કહીએ છીએ એ આખું પ્રતિજ્ઞાત્મક જે આપણે આપવાનું છે એ પણ આપવાના છે. એથી વિશેષ જે મજૂરોએ અત્યાર સુધીના ઇતિહાસની અંદર આ પહેલીવાર બની રહ્યું છે કે જે 60,000 શ્રમિકોએ આ સંસદ ભવન બનાવવા માટે જેણે કામ કર્યું છે એનું આપણે સન્માન કરવાના છે. તો આટલું સારી વાત લઈને જ્યારે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આગળ વધી રહ્યા હોય ત્યારે માત્ર એક ઉદઘાટન, અરે ભાઈ એ ઉદઘાટન પહેલાં જે સંદેશ આપવાના છે એ તો આદરણીય રાષ્ટ્રપતિશ્રી આપવાના જ છે. એટલે ક્યાંક ને ક્યાંક પેટમાં દુખે છે બીજું અને કૂટે છે માથું. ચલો પાર્થિવરાજ પેટમાં દુખે છે અને વિપક્ષ એ મારતા પણ મારો એક પ્રશ્ન હજુ સહી જાય છે સાહેબ, જૂના વખતો યાદ કરો, ઇન્દિરાજીના વખતનો યાદ કરો, રાહુલજીના વખતે યાદ કરો, ત્યારે પણ રાજીવજીની વખતે લાઇબ્રેરીનું ઉદઘાટન ત્યારે 1975 અને જે 70 આગળની વાત જે કરી છે કે લાઇબ્રેરીના ઉદઘાટનની રાજીવજીએ, તો એ વખત પણ સંસદ હતું સાહેબ, ત્યારે કેમ રાષ્ટ્રપતિ યાદ આવ્યા નહીં? અને સૌથી વધારે રાષ્ટ્રપતિ પદનું અપમાન કર્યું હોય ને તો આદરણીય જલસિંહનું કર્યું છે, અને એ જલસિંહને અત્યારે યાદ કરતા નથી અને અત્યારે સંસદનું બહાનું કાઢીને દેશના નકશાની અંદર આદરણીય નરેન્દ્રભાઈ મોદીનું જે નામ ઊંચું થઈ રહ્યું છે એને એનાથી. એટલે પાર્થિવરાજ જો તમે આ રીતની વાત કરશો, તમે કહેશો કે રાષ્ટ્રપતિના હસ્તે ઉદઘાટન નહીં, તો પછી ઇતિહાસમાં પણ જવામાં આવશે ને ત્યાં દેખાય છે કે રાજીવ ગાંધીએ લાઇબ્રેરીનું ઉદઘાટન પોતે કર્યું હતું વડાપ્રધાન તરીકે, કોંગ્રેસે પણ અનેકવિધ લોકસભાની અંદર પોતાના ઉદઘાટનને વડાપ્રધાનના હસ્તે કરાવ્યા હતા, ત્યારે આ સંસદ ભવનનું નિર્માણ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યકાળમાં થયું છે, તેમનું સ્વપ્ન હતું ત્યારે આ સંસદ નિર્માણ પામ્યું છે, અને હવે જ્યારે ઉદઘાટનનો વારો આવ્યો ત્યારે રાષ્ટ્રપતિના નામે તમે વિરોધ કરો છો, આ વાત કેટલી યોગ્ય? કિશનભાઈ જી, કિશનભાઈ ભૂતકાળના પ્રધાનમંત્રી ની જ્યારે વાત કરતા હોય ત્યારે આપણે યાદ કરવું પડશે કે પાર્લામેન્ટની લાઇબ્રેરી અને એનએક્સી એ ગર્ભગૃહ નથી. આ ગર્ભગૃહનું જેને કહેવાય સમગ્ર પાર્લામેન્ટનું ઉદઘાટન છે. બીજી વાત કરું કે જેટલી વાર પ્રધાનમંત્રીનું સપનું પાર્લામેન્ટ જે બની છે ને એ પ્રધાનમંત્રીના સપના માટે નથી બની, એ દેશના 130 કરોડથી વધુ લોકોના સપના માટે બની છે. એ પાર્લામેન્ટ જે બની છે એ આ દેશના ખેડૂતોના સપના માટે બની છે. એ પાર્લામેન્ટ બની છે એ આપણા દેશના યુવાનોના સપના માટે બની છે. જે પાર્લામેન્ટ બની છે આ દેશની મહિલાઓના સપનાઓ માટે બની છે. બીજેપી અને બીજેપીના નેતાઓ માત્ર એક તંત્રમાં માની અને એક જ વ્યક્તિના સપનાથી પીડાઈ રહ્યા છે, એ સ્પષ્ટ દેખાઈ આવે છે કે એમને ક્યાં દુખ્યું છે. માત્ર આદિવાસીનું નામ લેવું, માત્ર મહિલાઓનું નામ લેવું અને જ્યારે એમને અધિકારો આપવાની વાત હોય
તો એ છીનવાઈ જાય. આ શ્રમિકોના સન્માનની વાત કરે છે તો શ્રમિક કાયદાઓમાં ફેરફાર કરી અને શ્રમિકોને જે ફાયદા મળતા હતા એ ઘટાડવાનું પાપ કોણે કર્યું? આ સરકારે કર્યું. લોકતંત્રને રોજે રોજ ખોખલો કરવાનું કામ ક્યાંક ને ક્યાંક ભાજપાના લોકો કરે છે. આ સંસદમાં ક્યારેક સંસદસભ્યોને અયોગ્ય દોષિત કરવા, ક્યારેક નિષ્કાસિત કરવા, ક્યારેક સસ્પેન્ડ કરવા, અને જ્યારે જે કાયદા પસાર થાય વગર ડિબેટે કેમ મંજૂર કર્યો? આવા કેટલી ઘટનાઓ, આવી કેટલી ઘટનાઓ તમારી વાત થઈ ગઈ કરી શકાય? તમારી વાત જ્યાં ધોળા દિવસે લોકતંત્રની હત્યા કરવાનું કામ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં થયું છે એ સ્વીકારવું પડશે. શ્રમિકો માટે એના માટે સંસદની જરૂર છે ને એટલા માટે જ બની. સમસ્યાઓ નહીં, મુદ્દાઓ, સમસ્યાઓ મુદ્દાઓ છે ને એ કાયમ રહેવાના છે. પેલા પણ હતા, આજે પણ છે ને પછી પણ રહેશે. મારો સવાલ છે કે વિરોધ શા માટે? કાયદો બનવાનો છે, સંવિધાનના આધારે કાયદો બનવાનો છે. તમારી પાસે મારી વાતનો જવાબ નથી પાર્થિવ. હું જે પૂછવા માંગુ છું એ વાતનો તમારી પાસે જવાબ નથી. અનુચ્છેદ 79 નું સીધે સીધું અવમાન થાય. આપણે જોઈએ કે આપણા રાષ્ટ્રપતિનું અપમાન થાય અને રાષ્ટ્રપતિના નામે જે લોકો રાજનીતિ, નાતીની રાજનીતિ, ધર્મની રાજનીતિ કરતા હતા, પ્રાંતની રાજનીતિ કરતા હતા, એમના નામે વોટ બટોરવાનું કામ કર્યું છે. આજે ખુલ્લા પડ્યા છે. ઇન્વિટેશન કાર્ડમાં પણ નામ નથી. જે પણ મુદ્દાઓ કોંગ્રેસના મિત્ર મારા ઉઠાવી રહ્યા છે પાર્થિવજી, આપ જે બધા મુદ્દા ઉઠાવી રહ્યા છો એ સંસદ બન્યા પછી સંસદની અંદર ચર્ચા કરવાના વિષયો છે. જ્યારે સરકારની સામે બેઠા હોય ત્યારે. પરંતુ જ્યારે ધારો કે આપણા ઘરે કોઈ સારો પ્રસંગ હોય, લગ્ન પ્રસંગ હોય, ત્યારે રિસાઈને બેસી જવાના જે પ્રસંગો આપણે જોતા હોઈએ છીએ આપણા નાના નાના સમાજની અંદર પણ, કે એમના મનમાં કંઈક બીજું હોય અને વસ્તુસ્થિતિ સ્થિતિ હોય, એટલે લગ્ન પ્રસંગ હોય, સારો પ્રસંગ હોય, ત્યારે પણ આવા અમુક લોકો રિસાયેલા બેઠા હોય છે. મંદિર સમાન એ જે ઢાંચો છે આપણે જે બનાવ્યો છે એના ઉદઘાટનનો પ્રસંગ છે. સંસદ ચલાવવાનો પ્રસંગ નથી. સંસદ ચલાવવાનો લોકતાંત્રિક દ્રષ્ટિએ સૌથી વધારે પહેલો અધિકાર હોય, સંસદ ઉપર સૌથી પહેલો અધિકાર હોય. પાર્થિવરાજ, તમે તમારી વાત ખૂબ કરી. પાર્થિવરાજ, લોકતાંત્રિક દ્રષ્ટિએ ચૂંટાયેલી પાર્ટીની દ્રષ્ટિએ સૌથી પહેલો અધિકાર હોય તો આદરણીય વડાપ્રધાનશ્રીનો હોય છે અને વડાપ્રધાનશ્રી આ ઉદઘાટન કરી રહ્યા છે અને એમનું સ્વપ્ન હતું જયારે એમણે નરેન્દ્રભાઈ આયા પછી, નરેન્દ્રભાઈ મોદી આયા, મારો જે પ્રશ્ન છે પાર્થિવરાજ, તમે મારા પ્રશ્નને નથી સાંભળ્યો. તમે મારી વાતને નથી સાંભળી પાર્થિવરાજ. હજી હું તમને કહું છું કે તમારી જે વાત છે તમે મુદ્દો ભટકી રહ્યા છો. જે વાતનો જવાબ તમારી પાસેથી અપેક્ષા રાખીએ છીએ એ જવાબ તમારી પાસે નથી પાર્થિવરાજ. પાર્થિવરાજ, તમને ખૂબ સાંભળ્યા, હવે તમે વાત સાંભળો. પાર્થિવરાજ, તમને ખૂબ સાંભળ્યા. પાર્થિવરાજ, હવે તમે સાંભળો. તમને ખૂબ સાંભળ્યા. તમારે તમે મુદ્દા સાંભળી છે તમારી બધી વાત. આપણે એમનો જવાબ પણ લેવો પડશે ને કમલેશભાઈ નો. તમે તમારી જ વાત કરશો તો કઈ રીતે જવાબ પડશે કે કયા પ્રકારે લોકતંત્રની હત્યા થાય છે? તમે કયા પ્રકારે, તમે એમની વાતને સાંભળશો તો તમને જવાબ મળશે. પાર્થિવરાજ, પાર્થિવરાજ, હવે તમે ના બોલતા. કમલેશભાઈ, તમારા કયા સવાલનો જવાબ નથી આપ્યો એમ કહો મને. મેં તમને સ્પષ્ટ પૂછ્યું, મેં તમને પૂછ્યું, જવાબ આપ્યા છે પણ તમને અમારા જવાબ નથી ગમ્યા એટલે જવાબને તમારે બીજી દિશામાં લઈ જવા. મારે કોઈ બીજી દિશામાં નથી લઈ જવા. મારે કોઈ બીજી દિશામાં. તમે સમસ્યાઓ પર સમસ્યાઓ બધા જાણે છે. મારો સવાલ તમને હતો વિરોધ શા માટે? કમલેશભાઈ, કોંગ્રેસનું કહેવું છે કે સમસ્યાઓ છે, સમસ્યાઓ પર ચર્ચા થવી જોઈએ.
આ પ્રકારની ખોટી ખોટી વાતોને લઈ અને ભાજપે રાજનીતિ કરી રહ્યું છે તેમની સામે તમારો શું પ્રતિક્રિયા? ચોક્કસ સમસ્યાઓનો સવાલ જે હોય એનું ચિંતન થવું જોઈએ અને મનન થવું જોઈએ અને વાર્તાલાપ થવો જોઈએ અને કાયદાકીય રીતે આ બધું જ કરવા માટે તો સંસદનું નિર્માણ થયું છે અને સંસદ સભ્યો ચૂંટાયા પછી ત્યાં આગળ એની ચર્ચા વિચારણા કરવાનું હોય છે. પરંતુ આ પ્રસંગ માત્ર ઉદઘાટનનો પ્રસંગ છે. આપણા લગ્ન પ્રસંગે બી ક્યારે લગ્ન પ્રસંગ હોય ત્યારે ઘણા લોકો રિસાઈને બેઠા હોય છે, પરંતુ એ રિસાયા પછી બી ધારો કે લગ્ન પ્રસંગની અંદર ક્યાંક ને ક્યાંક સમસ્યાઓ આગળ પણ થઈ હોય, સમાજની અંદર પાછળ પણ થઈ હોય છે, તો એનો વિરોધ કરે, પરંતુ એ વિરોધ જ્યારે પ્રસંગ હોય ત્યારે કરે છે. ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે માત્ર રાજનીતિ જે નિયમો છે એના આધીન આ સંસદે રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિની ઉપરાષ્ટ્રપતિ અને રાષ્ટ્રપતિ નો ઉદઘાટન કરવાનો અધિકાર છે એવું ક્યાંય બંધારણમાં લખ્યું નથી સાહેબ. હા ચોક્કસ એ આ સંસદનો આ દેશનો પ્રથમ નાગરિક તરીકે એ ચોક્કસ પ્રસ્થાપિત થાય છે. રાષ્ટ્રપતિ હોય પછી લોકસભા હોય અને લોકસભા પછી રાજ્યસભા હોય, ચોક્કસ એ અવિભાજ્ય અંગ છે. પહેલું સ્થાન રાષ્ટ્રપતિને મળે છે ચોક્કસ, પરંતુ ચૂંટાયેલા પાકના વડા તરીકે આદરણીય નરેન્દ્રભાઈ મોદી અત્યારે સર્વસંમતિથી લોકશાહી ઢબેથી દરેક લોકોએ આ દેશના 130 કરોડની જનતાએ એમને વોટ આપીને ચૂંટ્યા છે. આ લોકતાંત્રિક માળખું છે અને આ લોકતાંત્રિક માળખાની અંદર પૂરેપૂરો હક આદરણીય નરેન્દ્રભાઈને મળે છે અને જ્યારે એ ઉદઘાટન કરે છે ત્યારે ઉદઘાટનને એક કોઈ રાજનીતિક સ્વરૂપ ન આપવા કરતા માત્ર અને માત્ર આ નવા ભારતનું નવું સ્વરૂપ અને નવું સંસદ બની રહ્યું છે એને આપણે જો વિચારીએ તો ચોક્કસ આ વિરોધ છે એ માત્ર અને માત્ર આધરો વિરોધ છે એ સાબિત થાય છે. ચોક્કસ આવનારા દિવસોની અંદર કોંગ્રેસના મિત્રોને આમંત્રણ આપીએ છીએ, અરે ભાઈ તમે બી પ્રજાની વચ્ચે જાઓ, તમે પણ લોકતંત્ર તાંત્રિક રીતે ચૂંટાઈને વડાપ્રધાન બનો અને ત્યારે જે કરવું હોય કરો. અત્યારે તો આદરણીય નરેન્દ્રભાઈ આપણા કોઈ ભારતીય જનતા પાર્ટીના વડાપ્રધાન નથી, આ માત્ર અને માત્ર ભારત દેશના વડાપ્રધાન છે. એ રીતે તો તમે ગણો આ ભારત દેશના વડાપ્રધાન છે, આ તમારા મારા આપણા સૌના વડાપ્રધાન છે. માત્ર ભારતીય જનતા પાર્ટી કે એના કોઈ એજન્ડા ઉપર ચાલનારા વ્યક્તિ નથી. આ સંસદ એ આપણું પ્રતીક છે. આપણું અત્યારે તો એવી રીતે આપણે આ પ્રતીક મૂકીએ છીએ કે આપણી પ્રાચીન સંસ્કૃતિ છે એનું પુનરાગમન થઈને આ આ સંસદની અંદર આપણે પ્રસ્થાપિત કરીશું અને ચોક્કસ ત્યારે જો આ વિવાદ આપણા દેશની અંદર બહાર જઈને બહારના દેશોની અંદર વિવાદ કરવામાં આવે તો આ આ વિરોધ પક્ષ કેટલે હદ સુધી આ દેશનું અપમાન કરી રહ્યા છે. આપની છેલ્લી પ્રતિક્રિયા, આપની પ્રતિક્રિયા. હા પાર્થિવરાજ, કમલેશભાઈના હાસ્યાસ્પદ નિવેદનથી હસવું આવે છે. એમને યાદ કરાવું કે દ્રૌપદી મુર્મુ પણ દેશના રાષ્ટ્રપતિ છે, કોઈ પક્ષના રાષ્ટ્રપતિ નથી. તમે જ્યારે અપમાન કર્યું તો એમને બનાવ્યા ત્યારે કેમ ત્યારે ભૂલી ગયા તમે? તમે એમને કદરૂપા કીધા હતા, તમે એને કેવા કેવા અપશબ્દો બોલ્યા હતા. આજ કોંગ્રેસે એમને બદનામ કરવામાં કોઈ બાકી નથી રાખ્યું. તમે બોલતા હતા ત્યારે એટલું ખરાબ બોલ્યા છો કમલેશભાઈ, ચૂપ થઈ જાઓ, આપણે એમને સાંભળી લઈએ. તમે બોલતા હતા ત્યારે સંવિધાનની વાત કરો છો કમલેશભાઈ, હાથ માથા વગરની વાતો કરવાનું બંધ કરો. હાથ માથા વગરની વાતો તમને લોકો સાંભળે છે. તમારા હાથ માથા વગરની વાતો જ્યારે લોકો સાંભળે છે ત્યારે તમે તમારા જ્ઞાનનું દર્શન આપો છો એ ખ્યાલ આવી જાય છે. તમારે સ્વીકારવું પડશે કે જે સંવિધાનના અનુચ્છેદ 79 પ્રમાણેનો નિયમ છે એ પ્રમાણે રાજ્યના વડા તરીકે રાષ્ટ્રપતિને આ ઉદઘાટનમાં બોલાવવા જોઈએ, એમની જોડે ઉદઘાટન કરાવવું જોઈએ. અત્યારે તમે નથી કરી રહ્યા અને રોજેરોજ તમે લોકતંત્રની હત્યા, આ જે હાઉસ છે પાર્લામેન્ટ છે એમાં જે સંસદીય પ્રણાલી પ્રમાણે વોરન્ટ ઓફ પ્રિસિડન્સ અમને યાદ કરાવું, એમને નહીં ખ્યાલ હોય એમને સંસદીય પ્રણાલીની પુસ્તક આપો અને એમાં ચેક કરો કે વોરન્ટ ઓફ પ્રિસિડન્સમાં પહેલા નંબર ઉપર રાષ્ટ્રપતિ આવે છે, બીજા નંબર ઉપર ઉપરાષ્ટ્રપતિ આવે છે અને ત્રીજા નંબર ઉપર પ્રધાનમંત્રી આવે છે. એ વોરન્ટ ઓફ પ્રિસિડન્સ મારી પાસે સમયનો થોડો અભાવ છે, વાત કરું છું. ધ્યાન લઈને જોડાયા અને પછી ધ્યાન ફિરશે પણ વધારે સારું. કમલેશભાઈ આપે પણ આપની વાત મૂકી, આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. કમલેશભાઈ ચલો તમારી પ્રતિક્રિયા લઈ લઈએ, આપણે છેલ્લો જવાબ લઈ લઈએ. ચોક્કસ હાથ અને માથાની જો વાત કરું છું ભાઈ, મારા હાથની વાત કરું છું, મારા માથામાં ઉપર વાર છે એની વાત કરું છું અને વારના આધારે હું વાત કરું છું ભાઈ કે ચોક્કસ
કદાચ તમે ભૂલી ગયા હશો, હું એમ નથી ભૂલી ગયો કે આ એક પ્રસંગ છે, ઉદ્ઘાટન નો પ્રસંગ છે, અને એટલે જ મારી વાત છે. મારા માથામાં જે વાત છે ને, બંને બંને નો ખૂબ આભાર કમલેશભાઈ, પાર્થિવરાજભાઈ, આ બંને નો ખૂબ આભાર. તો જે રીતે રાષ્ટ્રપતિ ના હસ્તે ઉદઘાટન થવું જોઈએ તેવી માંગ એ વિપક્ષ ની લગાતાર છે. તેમનું કહેવું છે કે જે કાયદો છે, જે ટેરેટરી છે, જે પોઝિશન છે, તેની અંદર રાષ્ટ્રપતિ એ સર્વોપરી છે, અને એટલા માટે જ રાષ્ટ્રપતિ ના હસ્તે ઉદઘાટન થવું જોઈએ. સત્તા પક્ષ સતત કહી રહ્યું છે કે જો ભૂતકાળને જોવા જઈએ તો અનેક વખત વડાપ્રધાને એ સંસદ ભવન ની અંદર નિર્માણ થયેલી અનેક વસ્તુના ઉદઘાટન કર્યા છે. તો બીજી તરફ વિપક્ષ એમ કહી રહ્યું છે કે રાષ્ટ્રપતિનું અપમાન છે. તો સત્તા પક્ષનું કહેવું છે કે જ્યારે રાષ્ટ્રપતિ તરીકે દ્રૌપદી મુર્મુને જ્યારે નિયુક્ત કરવામાં આવ્યા ત્યારે તમે તમારો ઉમેદવાર કેમ સામે આપ્યો હતો, ત્યારે સંસદ ભવનને લઈને રાજનીતિ તેજ છે. જો કે એક તરફ જોવા જોઈએ તો સંસદ ભવન એ આપણા દેશનું નિર્માણ થતું નવું સંસદ ભવન છે, અને તેને લઈને રાજનીતિ તેજ થયે છે. ત્યારે સીધું અને સટ મારો એક જ સવાલ છે કે વિપક્ષની રાજનીતિ એ વડાપ્રધાનના હસ્તે ઉદઘાટન કે પછી નરેન્દ્ર મોદીને ટાર્ગેટ? સીધું અને સટમાં હાલ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો ગુજરાત ફર્સ્ટ. નમસ્કાર.